હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે વિન્ટર સ્પેશિયલ લીલા ચણા અને બટેકાના શાકની રેસિપી લઈને આવી છું, જે આપણે કુકરમાં બનાવશું। અહીંયા મેં કુકરમાં 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, રાઈ જીરું કકડે એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દીધી છે। એક તમાલપત્ર, 2 લવિંગ અને એક તજનો ટુકડો, 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે અને આપણે ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સરસ રીતે સાંતળી લેવાની છે। અત્યારે શિયાળામાં આ જીંજરા છે એ ખૂબ જ સારા એવા પ્રમાણમાં મળતા હોય છે અને એ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। અહીંયા હું લીલા ચણા અને બટેકાના શાકની રેસિપી બતાવું છું। એકલા જીંજરા છે એનું શાક પણ ખૂબ જ સરસ થાય છે। અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી આપણી સરસ આછી ગુલાબી સંતળાઈ ગઈ છે। હવે એમાં 1 વાટકો જેટલા લીલા ચણા અને 1 વાટકો રફલી મોટા ટુકડામાં સમારેલા બટેકા ઉમેરી દીધા છે। આ બટેકાને અને ચણાને આપણે 1 થી 2 મિનિટ માટે સાંતળી લઈશું। પછી એની અંદર 10-12 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીલું મરચું ખાંડી અને ઉમેરી દીધું છે। હવે આપણે આ બધી વસ્તુને 2 થી 3 મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું। આવી રીતે તેલમાં ચણા અને બટેકાને સાંતળવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને થોડા કૂક પણ થઈ જશે આવી રીતે, અને આદુ લસણની કચાશ પણ જતી રહેશે। તમે જોઈ શકો છો શાકમાં તેલ છૂટું પડી ગયું છે। પછી અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં, 1 ચમચી જેટલું મીઠું અને 5 ચમચી ગરમ મસાલો ઉમેરી દીધો છે। પહેલાં આપણે ફટાફટ ટમેટાને ચણા અને બટેકા સાથે મિક્સ કરી દઈશું, જેથી આપણો જે મસાલો છે એ બળે નહીં। અને હવે એમાં આગળ બીજા મસાલા કરીશું, જેમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અંદાજે 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર। અહીંયા મેં મીડિયમ સ્પાઇસી લાલ મરચું પાવડર યુઝ કરેલો છે। તમે તમારા ઘરમાં જે રીતે તીખું મોડું ખવાતું હોય એ રીતે મસાલા પ્લસ માઇનસ કરી શકો છો। મસાલા ઉમેર્યા પછી પણ આપણે પાણી ઉમેરવાની ઉતાવળ નથી કરવાની। અંદાજે 3 મિનિટ સુધી આપણે આ મસાલાને અને શાકભાજીને સાતળતા રહેવાનું છે। ચણા અને બટેકા સાથે ટમેટાં અને જે આપણે મસાલો ઉમેરો એ સરસ રીતે સંતળાઈ જાય અને એકબીજામાં ટેસ્ટ ભળી જાય। તેલ છૂટું પડતું દેખાય પછી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે મેં, અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। અને પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે એની 3 વિસલ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો 3 વિસલ થઈ ગઈ છે અને આપણું લીલા ચણા અને બટેકાનું ટેસ્ટી અને સુપર ડિલિશિયસ એવું આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે। ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર ઘરે આ શાક જરૂરથી ટ્રાય કરજો। હવે આપણે એના ઉપર ફાઇનલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું। તો ઢાબાના શાકને પણ ભૂલાવી દઈએ એવું આપણું આ કાઠિયાવાડી સ્ટાઇલથી લીલા ચણા એટલે કે જીંજરા અને બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે। અહીંયા મેં સેમી લિક્વિડ શાક બનાવેલું છે ભાખરી અને રોટલાના ચૂરમા સાથે ખાવા માટે। આ શાક જીરા રાઈસ જોડે પણ ખૂબ જ સરસ લાગે છે। જો તમારે એને પરોઠા કે રોટલી સાથે ખાવું હોય તો રસો તમે તમારી ઈચ્છા મુજબ થોડો ઓછો કે વધારે રાખી શકો છો। તો અહીંયા આપણું અસલ દેશી એટલે કે કાઠિયાવાડી સ્ટાઇલથી લીલા ચણા અને બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે। એને મેં બાજરીના રોટલા, ડુંગળી અને લીલા અને લાલ મરચાં સાથે સર્વ કર્યું છે। ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારા આ રેસિપી વિડીયો પસંદ આવતા હોય ને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે એ લોકોને ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું નવી રેસિપી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।